हेलो गाइस, आज હું તમને આજથી મેં ચાલુ કરી છે ન્યૂ પ્લેલિસ્ટ પાયથન. ठीक है, तो पाइथन इन हिंदी. ठीक है, તમને आज શીખવાનો છું પાયથન. ठीक है, पाइथन के नाम विस्तार से તમે તમારે જશે. ठीक है, तो जिस આપણી ચેનલ ઉપર સી એન્ડ સી પ્લસ પ્લસ की પ્લેલિસ્ટ ચાલુ જ હતી. તમને ન ખબર હોય તો કહી દઉં, સી સી પ્લસ પ્લસ. ठीक है, તો જેના પર હજી સી જે હજી જેને થોડીક પણ સી આવશે હશે ને તો એના તો પાયથન લેંગ્વેજ હેલી છે. એવું એમ નથી કહેતો કે પાયથન સી છે એ બહુ હાર્ડ છે, પણ હું તમને એવી રીતે સમજાવીશ ને તો તમે આસાનીથી તમને બધું રહી જશે યાદ. ઠીક છે, તો હું પાયથન પ્રોગ્રામિંગને હું કરવાનો નથી, વીએસ કોડમાં નહીં કરું. હું એના તો એક નવું પ્લેટફોર્મ આપવાનું છે, એનું નામ છે એપલેટ. એપલેટ નામની વેબસાઇટ છે. હવે ચલો સાઇન અપ કરી દેજો. એટલે પછી આ મેન માર્ક્સ પર ક્લિક કરજો, ક્રિએટ રિપેર કરજો. એટલે પછી પાયથન પર ક્લિક કરજો અને ક્રિએટ એપલેટ. ઠીક છે, હવે જે પાયથન છે ને એ એક હાઈ લેવલ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે. પાયથન છે હાઈ લેવલ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે. હું આજે તો એમાં તમને સિમ્પલ કોડ લખાવવા માંગુ છું. ઠીક છે, તો પહેલા મારી વાત સાંભળો. તો આપણે સી સી પ્લસ પ્લસ હું શીખેલા કે આપણે સિન્ટેક્સ માને આપણે એક વસ્તુ પ્રિન્ટ કરાવી છે, માને હેલો વર્ડ. ઠીક છે, તો એના તો આપણે શું આપતા, એના તો આપણે સીમાં આપણે સિમ્પલ આ રીતે આપતા ગાઈસ, આ રીતે આપતા ને પ્રિન્ટ કરીને આપણે આ રીતે કરતા ને હેલો વર્ડ, આ રીતે આપણે કંઈક કરતા ને હેલો વર્ડ કરીને આવી રીતે પ્રિન્ટ કરતા ને સેમી કોલમ ની બધું આવતું. સી પ્લસ પ્લસમાં પણ એવી રીતે એમાં આપણે સી પ્લસ પ્લસમાં આપણે સી આઉટ આપતા. તમને ન ખબર હોય તો મારી પ્લેલિસ્ટ છે એને જોઈ લેજો, પ્લેલિસ્ટ આખી. આ બે પ્લેલિસ્ટ જોઈ લેજો, એમાં મેં તમને બધું સમજાવી દીધું છે. ઠીક છે, ન ખબર હોય તો તમને એમાં મારી પ્લેલિસ્ટમાંથી એટલી તમે લેંગ્વેજ શીખી જાજો કે તમને સી તમને 10-15% પર આવડશે ને તો તમને પાયથન ઈઝી છે. હું તમને પાયથન એવી રીતે શીખવાડી તમને સમજ પડી જાય. ઠીક છે, તો આ રીતે હું તમને પાયથનનું છે પાયથનનું છે એનો જે પાયથનનો ફર્સ્ટ પ્રોગ્રામ છે એ તમને આ વિડીયોમાં તમને કવર કરવા માંગુ છું. નેક્સ્ટ ટ્યુટોરિયલમાં આપણે એના રિલેટેડ આપણે જોવું. ઠીક છે, એના ઓપરેટર શું છે, ડેટા ટાઈપ શું છે, એ બધું તમને બીજા વિડીયોમાંથી શીખવાનો છું. ઠીક છે ગાઈસ, તો પેલા આપણે સીમાં આપણે હું કદાચ આપણે સીમાં આ રીતે લખતા. ઠીક છે, પ્રિન્ટ ટેપ કરીને હેલો વર્ડ કરતા હશે અને સેમી કોલમ હતું, તમને યાદ હોય તો. ને સી પ્લસ પ્લસમાં આપણે આ સી આઉટ હતું, તમને યાદ હોય તો. તમને આપણે આવી રીતે કંઈક પ્રિન્ટ કરતા હતા. ઠીક છે, તો આપણે આવી રીતે કંઈક પ્રિન્ટ કરતા હતા, તમને યાદ હોય તો આ રીતે પ્રિન્ટ કરતા. હવે આપણે પાયથનમાં શું કરશું ખબર, પાયથન આપણે પ્રિન્ટ કરવા માંગશું. આ પ્રિન્ટ કરવા તો આપણે ખાલી પ્રિન્ટ લખવાનું છે. પ્રિન્ટ ડબલ ઇન્વર્ટેડ કમા કાં તો સિંગલ ઇન્વર્ટેડ કમા રાખશું તો પણ થઈ જશે હેલો વર્ડ. અને આ સેમી કોલમ નો આવે, પેલા બી તમને કહી દઉં, પાયથન પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં સેમી કોલમ નો આવે, સમજી લે. તો ખાલી આમાં આવશે પ્રિન્ટ હેલો વર્ડ. ડબલ ઇન્વર્ટેડ કોમા પર બનતો તમે લખી શકો છો અને સિંગલ ઇન્વર્ટેડ કોમાની અંદર પણ લખી શકો છો. ઠીક છે, તો આપણે પાયથનમાં આપણે આ રીતે લખવાનું છે, સેમી કોલમ નો આવે એટલે આપણે સિમ્પલી આપણો ફર્સ્ટ પ્રોગ્રામ થઈ ગયો હેલો વર્ડ, પ્રિન્ટ હેલો વર્ડ. ઠીક છે, જો आ गए हेलो वर्ड. ठीक है, मान लो मैं यहाँ पे डबल इन्वर्टेड कॉमा में लिखूँ तो भी हेलो वर्ड ही आएगा, मेरे को पता है. मान लो मैं मान लो ऐसा लिखो, मैं सेमी कोलम में नहीं लगाता, मान लो आपको पता दूँ तो मैं यहाँ पे एरर मिलेगा. एरर क्या मिलेगा तो वो मेरे को बताएगा ये भाई आपने प्रिंट तो लिखा बराबर है, पर इसके अंदर जो डबल इन्वर्टेड कोमा आपने भूल कर दिया, कोमा आपने नहीं लगाया, इसलिए मेरे को पाइथन का कंपाइलर जो है वो मेरे को दिया है एरर दिया है. ठीक है, भाई आपने तो ये तो सही है, प्रिंट तो लगाया पर इन्वर्टेड कोमा लगाना भूल गए. इस तरह से लगाया. इसकी एरर है इन्वर्टेड सिंटेक्स परसेंटेज यू फॉरगेट और कोमा. एरर तो अपन कही थी कोमा लगवान बाकी है, तो चलो डबल इन्वर्टेड कोमा
પાયથન નો જે કોડ હોય ને એ આવે ટૂંકો હોય છે ઠીક છે તો હું તમને આખું સમજો પાયથન કોને બનાવી તેથી પાયથન છે ને એ છે હાઈ લેવલ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે ઠીક છે નો તો તમને કહી દઉં છો જો કમ્પ્લેટ જો સયો આ એક ઓફિશિયલ વેબસાઇટ એમાં તમે डाउनलोड कर सको છો जो एक सेकंड पाइथन विकिपीडिया में जाता हूँ मैं यहाँ पे जो पाइथन इज अ हाई लेवल पाइथन इज अ हाई लेवल जनरल पर्पस प्रोग्रामिंग लैंग्वेज पाइथन से चाहिए हाई लेवल जनरल पर्पस प्रोग्रामिंग लैंग्वेज के लिए बनाई गई है ठीक है इट इज डिजाइन इम्प्रीसाइज कोड यूजेबिलिटी with the use of scientific methods ठीक है हाँ અને હદા કહેતા છે કે પાયથન જે છે એ પાયથન લેંગ્વેજ પાયથન લેંગ્વેજ કયા વર્ષમાં રિલીઝ થઈ હતી એનું પણ આવી ગયું છે પાયથન ઇના લેટ 1980 સેકન્ડમાં પાયથન લોન્ચ થયેલી 1980 માં ઠીક है 1980 માં ઠીક है અને હતા કરતા કોણે બનાવ્યો છે એક બરાબર લખો તો એક સેનો ચલો પાયથન હતા કેતા કે પાયથન નું નામ કેના દ્વારા આપ્યું છે ઠીક તો એક સેનો ગોઈલો વન હુસમે બનાવેલું છે પણ એ એક દી ઓલું જોતા હતા ટીવી એક શો આવતો હતો પેલા જમાનામાં પાયથન નામ છે તો તો ગોઈલો વન હુસમ સીઝ ડેવલપર છે એના નામ આવ્યું કે આ લેંગ્વેજ નામ હું આપી શકું છું ઠીક છે પાયથન આપી શકું છું એ પછી પાયથન નામ પાયથન પડ્યું ઠીક છે તો ખબર પડી હાઈ લેવલ જનરલ પર્પસ પ્રોગ્રામિંગ લેંગ્વેજ બધી ખબર પડી હેલો વર્ડ હવે પાયથનમાં આપણે આ રીતે હેલો વર્ડ પ્રિન્ટ કરાવી શકે છે સેમિકોલન નો આવે ઠીક છે ચલો આ વિડીયોમાં આટલું આવે બીજા વિડીયોમાં ટપકા દિયા બાય see you and love you guys I will tell दूसरे वीडियो में टपका दिया बाय